જય સ્વામિનારાયણ. હું સુનતાબેન સુરતથી મારા રસોડામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કારેલા અને ડુંગળીનું શાક. રાઈ, જીરું, હળદર, મરચું પાવડર, ધાણા જીરું પાવડર, લીંબુનો રસ, ગોળ, મીઠું, તેલ, 6 નંગ લાંબા કારેલા, અને કાંદા. હવે આપણે કારેલાને કાપી લઈશું. આ કડક બિયા હોય એને કાઢી નાખવાના. આવી રીતે કટકા કરી નાખશું. હવે કારેલામાં 1.5 ચમચી મીઠું નાખશું. એને બરાબર હલાવીને 10 મિનિટ મૂકી દઈશું. હવે આપણે કાંદાને સમારી લઈશું. હવે કારેલા મીઠાના કારણે પાણી છોડવા લાગ્યા છે, તેને આ રીતે સરખા મસળી લઈશું. કારેલામાંથી 2 હાથ વડે આ રીતે પ્રેશર આપી બધું પાણી નીચોવી લઈશું. હવે ગેસ ચાલુ કરીને તવલું ગેસ ઉપર મૂકી દઈશું. હવે આપણે 6 ચમચી તેલ ઉમેરશું. તેમાં 1/2 ચમચી રાઈ, 1/2 ચમચી જીરું, સમારેલા કારેલા અને કાપેલી ડુંગળી નાખી દઈશું. પછી તેને બરાબર મિક્સ કરી લેશું.
ફરીથી તેમાં 1 ચમચી તેલ ઉમેરશું. હવે તેમાં અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1/2 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. પછી તેને સરખું મિક્સ કરી લેશું. હવે તેમાં 3 ચમચી ગોળ, 1 ચમચી લીંબુનો રસ નાખશું. હવે કાંદા કારેલાનું શાક સરસ બની ગયું છે. તેને હવે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ રીતે બનાવેલું કારેલાનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યાર સુધી બનાવેલા કારેલાના શાકમાંથી આ શાક ખૂબ જ સ્વાદિષ્ટ બન્યું છે. તમને આ રેસીપી કેવી લાગી? કોમેન્ટમાં જરૂર જણાવજો.